हाँ कई 5 મિનિટ સુધી અને હાથ કર્યા કરો. ઓકે ઘડિયાળ કાઢી લો. એક જ મિનિટ. આ છે ને, આ ખાલી સમજાવું છે. આ પડે તો ને તે આ દુખ્યા કરે છે. મને કોઈ તકલીફ નથી, તમને ફ્રેક્ચર નથી, તમારા હાથ પગમાં જોઈ લીધું. ઓકે. અડી એટલે ખબર પડી જાય કે આ ભાઈને શું છે. બરાબર, એ દુખે જે મટી જશે, ચિંતા નહીં કરો. બાપજી ગયા તમે તો મારા અવધૂત ચિંતા બધા એના આશિકો છે. વદતુ વદતુ વાણી દાત દાતે મંદ્રમ નમતુ નમતુ મોલિર દાત પાદારવિંદમ હૃદય કમલ મધ્યે ચિન્મયમ દત્ત ધામમ સ્ફુરતુ ભયર્મે સર્વદા સર્વકાલમ. જે જે સ્થળે જાય મન જાય મારું, તે તે સ્થળે સદગુરુ પધારું. જ્યાં જ્યાં મુગુમસ્તકં ગુરુ હે, ત્યાં ત્યાં પદદ્વંદતાયાન સૂર્ય. ધન શ્રી ગુરુદેવ દત્ત. અક્કલકોટ સ્વામી મહારાજ કી જય. ચિંતા चिंता से चतुराई घटे घटे रूप रंग, चिंता बड़ी अभागी रे चिता चिंता समान. छोड़ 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 छोड़. અને તમે શું કર્યું કે પેલો નગર શેઠ જેવો થયો, ઘૂમડું પાડીને તૈયાર કરી દીધું. શું કર્યું? યસ, દવાઓ કરીશ પણ હું પણ કઈ મેળ પડે નહીં. આપણા શરીરમાં રોજે કેલ્શિયમ બને. શું બને? એ કેલ્શિયમ તૈયાર થાય એટલે આપણા શરીરમાં જ્યાં જ્યાં એને ગેપ દેખાય ને ત્યાં એ બ્લડ રૂપી બેસી જાય. એટલે કેલ્શિયમની પોપડી બની જાય એટલે પછી તમે એને હલાવો નહીં એટલે પછી એ જગ્યાએ તકલીફ આવી જાય. સંન્યાસી હોય, ઋષિ મુનિ છે, આમ હાથ રાખે, તપ કરે છે, એક ભગે જૂઠું પડી જાય, એ પછી જૂઠું પડી જાય. એવું થયું. શું થયું? ચલો પાછળ હાથ કરો. બોલો. ગુરુદેવ દત્ત મને નહીં, માતાજીને પગે પડવાનું. જગદંબા રૂપમાંબા. બરાબર, અમને પગે નહીં પડવાનું. જો આટલે જ જતો હતો, આટલો સમથિંગ. હવે હાથ ઊંચો કરો, આ પાછળ ગયો. બોલો. ચહેર માં સખી છે. થોડું ઘણું આવશે હજુ કરું પણ તમે દુઃખ રામ રામ કરી આપો. એ તો જસ્ટ એક વાત છે કે થોડું ઘણું ગયો ને એવું જાય જ. સમજ્યા? અમે તમને પગે પડવા જોઈએ. તમે બ્રાહ્મણ છો. પૃથ્વી આની યાની તીર્થાણી યાની તીર્થાણી સાગર સાગર સર્વ તીર્થાણી વિપ્રશ્ય દક્ષિણ. બ્રાહ્મણ છો. ચલો ઠીક છે.